એ મારા ફળિયાના વડલા કેરી ડાળ એક ઇંચ કોઈર લે ભર્યો એ ફળિયાના વડલા કેરી ડાળ એક ઇંચ કોઈર લે ભર્યો એ પંખી આવી આવીને ઉડી જા ઓ પોતારો બોલ્યો એ પળિયાના વડલા કેરી ડાળ એક ઇંચ કોઈર લે ભર્યો હેલો સજા આપજો હેલો ઘર નમ્યું તો ભલે નમ્યું અનકા નમ્યું ઘર ના એ પણ જે ના ઘર માંથી કંદો તર ગીરા એ જેમ જન્મો જન્મ નાશો માટે સાજણ સાજણ હું કરું અન મારો સાજણ જીવ ચડી હા સાજણ એ પણ સાજણ લખાઉં ચૂડલે સગડું હતું મારું સુખ મજબૂર થઈ જીવું રજું મન લેણ નીંદ મજાવતી એ પાદર ગુમાવેલ પદમણી યાદ ગોર આવતી આવી રૂડી એ જોવાળી રાતે તે એ રમવાની અજવાળી ના
સૈયારો નો સાથ અમારે જાઓ કરી રે એ માણારા મિત્રો અત્યારના લોકગીતો અને જૂના લોકગીતો એમાં આ બધા જે અત્યારે ગવાય છે અમારા ધનરાજ કાકા અને કોઈ હારા કલાકાર આવા બેઠા હોય ને તો ભાઈ આવા ગીતો ગવાય હારા સાંભળવાવાળા બેઠા હોય બાકી પછી બારો બાર જાય ને શું કરવાનું પણ તમારા જેવા સાંભળવાવાળા બેઠા છે અને ધનરાજ કાકા અહીં બેઠા છે એટલે મને આવા લોકગીત ગાવાનું મન થાય જૂના લોકગીતો અરે જૂના ફિલ્મના ગીતો પણ એવા હતા કેવા માડી હું તો બાર બાર વરસે આવ્યો માડી મારી નાદીથી મારી પાતળી પર માર રે સૈયારો હરે રામ મા
ખરેખર વાત કરું, તમે મને ગરબામાં સાંભળો, ડાયરામાં સાંભળો, પણ આ મોજ કોઈક અલગ જગ્યા ઉપર હોય છે. આ અમારી મોજ છે, તમારી મોજ કરતાં અમને આવા ગીતો ખૂબ ગમે છે, એટલા માટે કહીએ છીએ. એમાં આપણા લગ્ન ગીતો પણ એવા જ હતા. કેવા ત્યારે. પણ મણિયારા કેવા હોય અને કયો મણિયારો જેનાથી ધનરાજ ગઢવી નું નામ થયું છે.
મારું જિંદગી નું પહેલું ગીત સાહેબ લીલી તુવે રહું કે તુવે એના મોઢા
છે મારા રાઉન્ડને વિરામ આપતા પહેલા જે તમે ગીત સાંભળવા માટે બેસી રહેશો, કારણ કે છેલ્લે હું જતો રહું તો તમને એમ થાય કે યાર આ ગીતની જાહેરાત કરી દઈને ગાયને. ત્યારે ભાઈ જીગ્નેશભાઈને વિનંતી કરીએ કે એને બબે બે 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 ત્રણ ત્રણ લીટીના, પણ એને જે કીધા ને પાંચે પાંચ ગીતો, ભલે બબે લીટી ગાય, એક એક લીટી ગાય, પણ જોરદાર તાળીથી વધાવે જીગ્નેશને. કારણ કે આપણે જે જીવન આપી ગયા પાંચ ગીતો, પણ ભલે બે બે લીટી તમને મોજ આવે એવા ગીતો. આ આ મોજ અમે અમારા બે માટે કરી, માતાજીને રીઝવવા માટે એનો પ્રયત્ન કર્યો, કારણ કે ભગવતીને રીઝવીએ ને તો આ બધું હાલે, એના વગર મોગલ સિવાય, રવેચી સિવાય, પીઠળ સિવાય છૂટકો નથી. બાપા સીતારામની ફરમાઈ છે, આપણે બેનને કહીશું બાપા સીતારામની જોડી પણ ગાશે, પણ એ પહેલા આજ પૂજાણા આજ પૂજાશે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી. અમે ગીત ગાયું હતું સાહેબ, મારો બનતો પ્રયાસ એવો છે કે હું બધું ગાઉં, બધું ગાઉં, ના આવડે ત્યાં ગાઉં, પણ ગાઉં ખરો સાહેબ, અને તો જ આ બધા મને બોલાવે ભાઈ. અને આ બધા જોડે બેહું એટલે આમના જોડે બેહું રમતની વાત નહીં સાહેબ, આ બધા છે ને સુરના પાકા એવા છે. હા, એમના જોડે જે સાચો હીરો હોય ને એ જ બેહે, બાકી બીજા જેવા તેવાના કામ નહીં આ ધનરાજ કાકા જોડે, કારણ કે એમને ગુજરાતી આવો એવોર્ડ મળ્યો છે સાહેબ, એ સુરના બહુ જાણકાર માણસ છે. ત્યારે પણ હવે તમારા માટે મોજ કરો કે સાથ મારો તું છોડી ગરી મન અધવચ્ચે તું મિલ ગઈ તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી બેવફા તને દૂરથી સલામ. હે સાથ મારો તું છોડી ગરી મન અધવચ્ચે તું મિલ ગઈ તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી બેવફા તને દૂરથી સલામ. ગરીબ ને ભૂલી ગઈ તું રૂપિયા વાળા ને મોઈ ગઈ તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી બેવફા તને દૂરથી સલામ. ગુજરાત
ની ક્યારે ની ફરમાઈ છે કદી? ગાઓ દાદા ની ફરમાઈ પૂરી કરો. સૌ કોઈ પિયરિયામાં જાય માને મારો નાનો જ
બોલીએ હનુમાનજી દાદાની જય, રામા પીરની જય. અને હવે બેનને ભજનદાસ બાપાની ફરમાઈશ છે, ભજનોની છે, અને હવે એમને વિનંતી કરી. ધીરે ધીરે સે મેરી જિંદગી મે આના. આહા આહા, કેવા ગીત છે. તેરે પ્યાર મે મર જાવા, તેરે નામે દિલ કર જાવા, હમે ના ભુલાના સાજન, હમે ના ભુલાના. વાદા કિયા તો વાદા કરતે નિભાના, દેહો દેહો. હમે ના ભુલાના સાજન, હમે ના ભુલાના. હિન્દી ફિલ્મોમાં, ગુજરાતી ફિલ્મોમાં, દેહો, હું એમ કહું કે હિન્દી ફિલ્મોમાં પણ ભાઈ જિગ્નેશ જ્યારે ગાતો હોય ત્યારે આપણા ઉત્તર ગુજરાતમાં, આપણા સૌરાષ્ટ્રમાં, આપણા કચ્છના, આપણા કાઠિયાવાડના જે ટોકો છે, માણસને ગમે એની પાછળ કારણ એક છે, સુર તાલ. આ બે વસ્તુ હોય ને તો કલાકાર બધે ચાલે, અને બેતાલા હોય, બેસુરા હોય, ચાલે, પણ પછી ઠીક ઠીક એમ. પણ એક વખત ભાઈ જિગ્નેશ માટે જોરદાર તાળીથી આપણે વધાવી લો. અને હવે પછી ભાઈ નિર્મળ સિંહ ગઢવી, અરે નિર્મલ સિંહ જનાર્દન કાકા, અમારે એક ભાઈ બેઠા છે, એમને કીધું કે જિગ્નેશ કવિરાજના મોઢે રામા પીરનું પણ આખું નહીં ગાવું, ખાલી બે લીટી તમે સંભળાવું કેવું. હા સાધુ, હા મેં પહેલા કીધું કે ભાષા ગીતો એક હોય પણ બધા બધાની ગાવાની ગાવાની અલગ અલગ ભાષા હોય. હમણાં મેં ગાયું, એ તને સમરોઈંદ વાપીર લજીયા રાખજો, એ બેની સગુણા વીર લજીયા રાખજો, એ લજીયા રાખી તમે, એ નરસિંહ મહેતાની જૂના તે ગઢની માય લજીયા રાખજો. હવે આજ ભજન આપણી બાજુ ગવાય છે, કેવું ખબર છે, એ તને જમ રમાઈંદ વાપીર લજીયા રાખજો, તને સમરૂ રો વાપી લજીયા રાખજો, બેને સગુણા ના વીર લજીયા રાખજો, લજીયા રાખી તમે, એ દર્શન તારી જૂના તે ગઢની મોય કે લજીયા રાખજો. આજ ભજન બે પ્રકારના, પણ ગાવા ગાવામાં અલગ અલગ ફેર હોય, હવની મોજ અલગ હોય, હવની ભાષા અલગ હોય. તમે અત્યાર સુધી ખૂબ સાંભળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર આપણે. અને તમારા બીજા બધા મને ખબર હતી કે તમારે જે ગીતો, પણ આ સ્ટેજ એવું છે ભાઈ કે અહીંયા જેટલું ગવા તો આ તો બાપુની રજાથી મેં તમને બે ચાર ગીતો સંભળાયા. બાકી ગરબામાં આવજો, ટિકિટ્સોના ડાયરામાં આવજો, તમને પછી જાનુડી ઓરિજિનલ બતાવી, ઓરિજિનલ જાનુડી હોનાની રેખવાડી આપણે, બરાબર. અત્યારે આપણે બેઠા હતા ભજનની દુનિયામાં, એટલા માટે કોઈની ફરમાઈશ બાકી રહ્યો તો માફ કરજો. રનર કાકાનો પણ ખૂબ ખૂબ આભાર, બહેનનો પણ ખૂબ ખૂબ આભાર, મારા ભાઈ